આ વાડી સાથે અમારી યાદો જોડાયેલી છે. મતલબ અમે અહીંથી રમ્યા છીએ, ભાગ્યા છે, કામ કર્યું છે. અને છેલ્લે સૌથી વિશેષ કે નાની મોટી વસ્તુમાં અમે અહીંયા એમ કહો ને તો આની આ જમીનની હારે મોટા થયા છીએ. એટલે આ વનરાજભાઈનો સંઘર્ષ છે ને એમ બહુ નજીકથી જોયો છે. એટલે આ ઝૂંપડી અમને મહેલ જેવી લાગે. આ જે ઝૂંપડી છે અમને મહેલ જેવી લાગે. એટલે મેં લખ્યું છે કે ઝૂંપડી મહેલ લાગે છે. આ ટાઇટલ છે એનું કે ગાયના દૂધથી હોય વાળું. અહીંયા ગાયના દૂધથી હોય વાળું ને ભેંસથી દૂર ભાગે છે. વાડી વચ્ચેની ઝૂંપડી, ઝૂંપડી મહેલ લાગે છે. વાડી વચ્ચેની ઝૂંપડી, ઝૂંપડી મહેલ લાગે છે. રડતાને હોય દિલાસો. અહીંયા મતલબ કે ભાઈ રડતાને હોય દિલાસો ને ભૂખ્યાને ભોજન આપે છે. પ્રાકૃતિક ખેતીની હોય ફોરમ, મઢોલી મહેલ લાગે છે. કે અહીંયા કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય ને તો એક અલગ ઉર્જા લઈને જાય. એક અલગ ઉર્જા લઈને જાય. એટલે કે રડતાને હોય દિલાસો ને ભૂખ્યાને ભોજન આપે છે. પ્રાકૃતિક ખેતીની હોય ફોરમ, મઢોલી મહેલ લાગે છે. આવે માળું અવનવા અને વિચારો જેના નિત્ય નવા. અહીંયા ઘણા બધા માણસો આવે એટલે કે આવે માળું અવનવા ને વિચારો જેના નિત્ય નવા. કર્મથી ઓળખ્યા ભો, મતલબ આ માટીમાં પગ પડે ને ત્યાં માટી ઓળખી જાય કે આ કારણે જ આવ્યો છે. એટલે કે કર્મથી ઓળખ્યા ભો, ઝૂંપડી મહેલ લાગે છે. ગામનો આ ગોંદરો ચારે ટાણે છે. અહીંયા હવે તો કદાચ 2 ટાઈમ થાય છે. બાકી એક સમય હતો અહીંયા ને અહીંયા 24 કલાક ચા રૂટીન ચાલુ જ રહે. અહીંયા માણસો આવ્યા જાય ચા ચાલુ હોય. એક આખું રૂટીન હતું એમ. એટલે કે ગામનો આ ગોંદરા જેવું કામ હતું વાળી કે ગામનો આ ગોંદરો ચારે ટાણે ચા. લીપણથી લીપેલી મઢોલી. આ ફરતી છે એ ગાયનું લીપણથી લીપેલી છે. એટલે કે લીપણની લીપેલી મઢોલી મહેલ લાગે છે. સવારે હોય સત્સંગ ને સાંજે હોય પ્રાર્થના. મતલબ માહોલ એવો હોય એમ કે સવારે હોય સત્સંગ ને સાંજે હોય પ્રાર્થના. ચિંતન હોય જે અનેરું, મઢોલી મહેલ લાગે છે. અને પછી અહીંયા છેલ્લા બે લાઈનમાં કે લઈ જવાની ન મનાય અને માંગવાની ના આશ. મતલબ અહીંથી કોઈ આજુબાજુમાંથી કોઈ લઈ જાય કઈ ના ન હોય ને બીજી કઈ આશય ન હોય. મતલબ કે લઈ જવાની ન મનાય ને માંગવાની ન આશ. જેવી જેની હોજરી દરબાર દાતાર લાગે છે. જેવી જેની જે ઉદરમાં લઈને આવ્યો હોય એ પ્રમાણે આપી દે. એટલે કે લઈ જવાની ના મનાઈ ને માંગવાની ના આશ. જેવી જેની હોજરી દરબાર દાતાર લાગે છે. અને છેલ્લો અંતરો છે કે પડે પગ વાડીમાં આત્માને ટાઢક વળે છે. પડે પગ વાડીમાં આત્માને ટાઢક વળે છે. વનાનું રાજ અહીં પ્રજા ખુશાલ લાગે છે. વનાનું રાજ અહીં પ્રજા ખુશાલ લાગે છે.